જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં 16 ગ્રંથ માનો બીજો ગ્રંથ બાલબોધ ગ્રંથ, શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથ એમાંનો બીજો ગ્રંથ બાલબોધ. અને આ બાલબોધ ગ્રંથ વૈષ્ણવો આપણે બધા સમજી રહ્યા છીએ. આજે શ્લોક 5મો અને 6થો આપણે સાથે સમજીશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લૌકિક ઋષિઓ દ્વારા બતાવેલો મોક્ષ એ 2 પ્રકારનો છે. સ્વતઃ મોક્ષ એટલે કે મનુષ્ય પોતાના પ્રયત્નોથી પ્રાપ્ત કરી શકે તે, અને પરતઃ મોક્ષ એટલે બીજા દ્વારા મળે તે મોક્ષ. તો સ્વતઃ મોક્ષનું માર્ગદર્શન આપનારા 2 મુખ્ય શાસ્ત્રો છે, સાય શાસ્ત્ર અને બીજું છે યોગ શાસ્ત્ર. પરતઃ મોક્ષનું માર્ગદર્શન આપનારા 2 મુખ્ય શાસ્ત્રો છે, એક તો વિષ્ણુ વિષયક પુરાણો અને બીજા છે એમાં શિવ વિષયક પુરાણો. તો શ્રી પુરુષોત્તમજી સમજાવે છે કે તે સિવાયના તંત્રશાસ્ત્રો આદિમાં જે મોક્ષનું નિરૂપણ છે તે સ્વીકાર્ય નથી. વૈશેષિક અને ન્યાય દર્શન પણ મોક્ષ પ્રતિપાદક છે, છતાં તેમાં કેટલીક વાતો વેદ વિરુદ્ધ હોવાથી તેનો સ્વીકાર થયો નથી. ગૌતમ અને કણાદ મુનિ રચિત શાસ્ત્રોમાં વેદ વિરુદ્ધ બાબતો છે. તેવી રીતે ચાર્વાક બૌદ્ધ અને જૈન દર્શનનો પણ અગ્રાહ્ય છે. માટે સાંખ્ય અને યોગ એમ 2 દર્શનનો જ સ્વીકાર કર્યો છે. હવે આ જે વાત કરી એ શ્લોક 5ની અંદર મહાપ્રભુજીએ કહી છે. હવે શ્લોક 6 જોઈએ. સ્વતઃ મોક્ષ અને પરત મોક્ષ પણ 2 પ્રકારના છે. સ્વતઃ મોક્ષના 2 પ્રકાર છે, ત્યાગ દ્વારા મોક્ષ અને બીજું છે અત્યાગ દ્વારા મોક્ષ. ત્યાગ દ્વારા મોક્ષનું નિરૂપણ સાંખ્ય શાસ્ત્રમાં છે, અત્યાગ દ્વારા મોક્ષનું નિરૂપણ એ યોગ શાસ્ત્રમાં છે. તો આપણે સાંખ્ય શાસ્ત્રનો પરિચય પહેલા મેળવી લઈએ. સાંખ્ય દર્શન અતિ પ્રાચીન છે. તેના પ્રથમ પ્રવર્તક શ્રી કપિલ દેવજી છે અને તેઓ મહાત્મા કરદમ મુનિના પુત્ર હતા. તો ભગવાનનો અંશ અવતાર છે. તેમણે માતા દેવહૂતિજીને સિદ્ધ પુરુષમાં બિંદુ સરોવર પરના તેમના આશ્રમમાં, હાલ જ્યાં વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે, એ ત્યાં સાંખ્ય શાસ્ત્રનું જ્ઞાન છે એમને આપ્યું હતું. અને આ સાંખ્ય દર્શનનો કપિલ સૂત્રનો મૂળ ગ્રંથ આજે પ્રાપ્ત નથી, પરંતુ શ્રી ભાગવતજીના 3જા સ્કંદમાં તેની રૂપરેખા છે. પછી સાંઈ દર્શનના 2 વિભાગો છે, શેશ્વર સાંય અને નિરીશ્વર સાંય. તો શેશ્વર સાંખ્યને યોગ કહે છે, નિરીશ્વર સાંખ્યમાં સાંખ્યની રૂઢિ કહેલી છે. વેદક શાસ્ત્રમાં મુખ્ય 4 બાબતોનો વિચાર છે: રોગ, આરોગ્ય, રોગ નિદાન અને ચોથું છે ઔષધ. તો એવી રીતે સાંખ્ય શાસ્ત્રમાં પણ 4 બાબતોનો મુખ્ય વિચાર છે. તો હે પેલું કે જગતમાં 3 પ્રકારના દુઃખો છે, આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક. તો આધ્યાત્મિક દુઃખ 2 પ્રકારનું છે, શારીરિક અને માનસિક. વાત, પિત્ત, કફની વિષમતાથી થતા રોગો તે શારીરિક દુઃખ છે. મનમાં રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સરને લઈને જે કાંઈ દુઃખ છે એ ઉત્પન્ન થાય તે માનસિક દુઃખ છે. યજ્ઞ, રાક્ષસ, ભૂત પ્રેતાદિના કારણે થતા દુઃખો આધિદૈવિક દુઃખો છે. અન્ય મનુષ્યો, પશુ પક્ષીથી થતા દુઃખો એ આધિભૌતિક છે. અને આ 3 પ્રકારના દુઃખોનો ત્યાગ કરવો તે હેય કહેવાય. આ પહેલો પ્રકાર હેય જોયો. બીજો તો કે હાન. આપણા અંતઃકરણમાં અહંતા મમતા રહેલા છે. આ હું કરું છું તે અહંતા, અને આ મારું છે એને કહેવાય મમતા. તો અહંતા અને મમતાને લઈને આપણામાં અહંકાર રહે છે, તેથી અભિમાન અને મદ છે એ જાગે છે. તો મોક્ષ પ્રાપ્તિમાં તન મનના દુઃખો બાધક છે.
તેમ અભિમાન અને મદ પણ બાધક જ છે. તો તેનો ત્યાગ કરવો તે કહેવાય હાન. અભિમાનનો ત્યાગ અને એટલે હાન. હવે ત્રીજો છે પ્રકાર હેય હેતુ. સાંખ્ય શાસ્ત્રમાં હેય દુઃખ થવાનો હેતુ, કારણનો વિચાર, દુઃખ થવાના હેતુનો એનું કારણનો વિચાર કરવામાં આવ્યો છે. પ્રકૃતિ અને પુરુષોનો સંયોગ થવાથી માયાના કારણે આપણામાં અજ્ઞાન જન્મે છે. આગળ જોઈ ગયા તે પંચપર્વા અવિદ્યા અજ્ઞાન છે, બરાબર. તો તેને લઈને દુઃખોનો અનુભવ થાય છે. આથી આ અજ્ઞાનને દૂર કરવાથી દુઃખ છે એ દૂર થાય છે. પછી ચોથો પ્રકાર હાનોપાય. ત્યાગથી અહંતા મમતા દૂર થાય છે. અહંતા મમતા દૂર થતા અભિમાન અને મદ દૂર થાય છે. જીવાત્માને પોતાના સ્વરૂપનું જ્ઞાન થાય છે. તે પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરે છે. તે મોક્ષ છે. આમ મોક્ષ માટે ત્યાગ છે ને જરૂરી છે. તો આ રીતે ત્યાગ દ્વારા સ્વતઃ મોક્ષનું નિરૂપણ આ સાંખ્ય શાસ્ત્રમાં થયું છે. સાંખ્ય શબ્દ સંખ્યા પરથી બન્યો છે. આચાર્ય ઈશ્વર કૃષ્ણે સાંખ્ય તત્વ નામનો ગ્રંથ લખ્યો છે. તેના પર વાચસ્પતિ મિશ્રે કૌમુદી નામની ટીકા લખી છે. ગ્રંથ અને ટીકા મળી અને યત્તત્વ કૌમુદી, યત્વ કૌમુદી એ નામે ગ્રંથ છે એ પ્રસિદ્ધ છે. અને તેમાં સૃષ્ટિના મૂળ તત્વો અને તેની સંખ્યાનો વિચાર કરવામાં આવ્યો છે. તેથી તેને સાંખ્ય દર્શન કહે છે. જેમાં મૂળ તત્વોની સંખ્યા બતાવવામાં આવી છે તે સાંખ્ય. તો એક તો પ્રકૃતિ મૂળભૂત તત્વ છે, તે વિશ્વની ઉત્પત્તિનું કારણ છે, તે સ્વયંભૂ છે. બીજું, તેમાંથી 7 તત્વો પ્રગટ થયા. તો એક મહતત્વ અહંકાર છે. બીજું, ત્રીજું છે એ ન્યાથી લઈ અને 7માં 5 તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ 7 તત્વો સૃષ્ટિના સર્જનમાં હેતુરૂપ છે. અને તેમાંથી 16 પદાર્થો ઉત્પન્ન થયા. 5 મહાભૂતો પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. 5 જ્ઞાનેન્દ્રિય, આંખ, કાન, નાક, જીભ અને ચામડી. 5 કર્મેન્દ્રિય, હાથ, પગ, મુખ, ગુદા અને જનેન્દ્રિય. અને 16મું છે એ મન. પુરુષ આત્મા એક છે, તે નિત્ય છે, અપરિણામી છે. આમ 1+7+16 અને +1 કરો તો મળીને 25 તત્વો થયા. તેમાં પ્રકૃતિની મુખ્યતા છે. પુરુષ આત્માને અપ્રયોજક, નિષ્ક્રિય માન્યો છે. તેથી તે નિરીશ્વર સાંખ્ય કહેવામાં આવે છે. તો પ્રકૃતિનો મૂળભૂત સ્વભાવ પ્રવૃત્તિનો છે. પ્રેક્ષકો રંગભૂમિ પર થતા નૃત્યને ઉત્સાહથી જુએ છે. જ્યાં સુધી પ્રેક્ષકો છે એમનો ઉત્સાહ રહે ત્યાં સુધી નૃત્ય ચાલે છે. પ્રેક્ષકોની ઉત્સુકતા જેવી શાંત થાય એટલે શાંત થતા નૃત્યકાર નૃત્ય અટકાવી દે છે. તેમ જ્યારે આત્માને તત્વનું જ્ઞાન થાય ત્યારે તે પોતાના સ્વરૂપને સમજે છે. તેથી તે ભોગમાં ઉત્સુકતા પછી એને રહેતી નથી. સાંખ્ય શાસ્ત્રના મતે પોતાના સ્વરૂપને સમજવું તે વિવેક છે. હું આ કરતો નથી, આ સર્વ મારું નથી એવું જ્ઞાન થતા અભિમાનનો ત્યાગ થાય છે. અભિમાન છૂટવું એ તત્વનો અભ્યાસ છે. તેથી વિવેક છે એ સિદ્ધ થાય છે. વિવેક સિદ્ધિથી વિશુદ્ધ જ્ઞાન મળે છે અને આત્મા પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરે છે. તે મોક્ષ છે. આમ થતા પ્રવૃત્તિશીલ પ્રકૃતિ નિવૃત્ત થાય છે અને તે આત્માને ભોગ ભોગવવા પ્રેરી શકતી નથી. તો આ સાંખ્ય શાસ્ત્રનો સાર છે. માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે સાયે ત્યાગ પ્રકીર્તિતઃ. સાંખ્ય શાસ્ત્રમાં મુખ્યત્વે આત્મા સિવાયની સર્વ અનાત્મ વસ્તુઓનો ત્યાગ કરવાનો ઉપદેશ છે આપવામાં આવેલો છે. સ્વતઃ મોક્ષની આ પ્રક્રિયામાં ત્યાગ એ જ સાધન છે. આવો ત્યાગ કેવી રીતે કરવો તે શ્રી મહાપ્રભુજી હવે આપણને આગળના શ્લોકમાં પણ સમજાવશે. વૈષ્ણવો, આજે તમને સત્સંગ દ્વારા કોઈ સારી માહિતી પ્રાપ્ત થઈ હોય, સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય, આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં.
જેથી આ સત્સંગ છે એ દરેક વૈષ્ણવો સુધી પહોંચતો થાય. સાથે સાથે વૈષ્ણવો હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિનંતી કરું છું કે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો અવિરતપણે સતત રોજે રોજ વૈષ્ણવો પ્રાપ્ત થશે. જેમાં 84 વૈષ્ણવોની વાર્તા, 252 વૈષ્ણવોની વાર્તા, 16 ગ્રંથ, વલ્લભ આખ્યાન, વલ્લભા અવતાર, શિક્ષાપત્ર, શ્રીમદ ભાગવત કથા, આ સર્વ છે વૈષ્ણવો તમને શ્રવણ કરવા મળશે. રોજ રાત્રિના 9:30 વાગે લાઈવ થઈને ભગવદ્ વાર્તા કરીએ છીએ, એનો પણ આપને લાભ પ્રાપ્ત થશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.